એકાદો શેડો પકડો. તમે પકડી લો, મારે દર્શન કરવાનું એટલે હું દર્શન કરીને વયો જાઉં. ના ના મારે નથી કરો ભક્તરાજ, તમારે દર્શન કરવું હોય તો પકડી લ્યો શેડો. પણ તમે પકડો, ભગવાન આવેલું હું જોઈ લો ને, દર્શન મારે કરવા છે. એમ ભક્તરાજ, જો તમારે હાચા ભગવાનના કૃષ્ણ ભગવાન પરમાત્માના દર્શન કરવા હોય, હા સાધુ મહાત્મા, હું જેમ એમ કહું એમ તમે કરશો ને? હા હા, તમે જેમ કહો એમ હું કરીશ. બેટીના હા ગુરુજી. ડુંગરા લગાવ, હા લગાવી. પછી દાઢી અંદર જઈને છેદ કરજો બેટા. બેટીના દાઢી અંદર જઈને છેદ કરવાની. આ છે ખોટો ખોટો કાળા ધોળા પથ્થરનો પોપટી પાયાવાળો ડુંગરો. આ છે ખોટો ખોટો કાળા ધોળા પથ્થરનો ડુંગરો. આ છે ખોટું ખોટું કાળા ધોળા પથ્થરનો ડુંગરો. કોફી પાયાવાળો. આ છે ખોટો ખોટો કાળા ધોળા પથ્થરનો ડુંગરો. આ છે ખોટું ખોટું. એના ઉપર ચડી જાઓ. નીચે હાલી જાય નદી, નીચે હાલી જાય નદી, એમાં પડે ભમરી, એમાં પડે ભમરી, એમાં બળબડિયા થાય, એમાં બડબડિયા થાય. ભેગા તમારા બળબડિયા થાય. જય બોલ દ્વારિકાધીશની જય. હે વાલા મને ફેંકી દીધો કાઈ સમુદ્રની હે બજાર, એ કાનુડા ચાલને હવે મારું બાવડું રે. એ વાલા મને ફેંકી દીધો કાઈ સમુદ્રની હે બજાર, એ જીવણા ચાલો હવે બાવડું રે. અરે ભક્તરાજ, હૈયાની અંદર હિંમત રાખજો. તમારી વારે કૃષ્ણ કનૈયો જરૂર આવશે હો ભક્તરાજ. વાલા મારો શું હતો યપરા, હે દુઃખ સાને આપસ હવે આવડા રે. હે બ્રહ્મના મારો અપરાધ શું છે કે આવડા દુઃખ આપસ તું મને. તમારી વારે કૃષ્ણ કનૈયો જરૂર આવશે હો ભક્તરાજ. હરે આજ પાપી રે અપધારી રે ઠાકુર સમુદારમાં થઈ ગયો. હારી વારે આવો હારી ગાના પાપી રે અપધારી રે તમારી વાર કૃષ્ણ કનૈયો જરૂર આવશે હો ભક્તરાજ. જોન પીડા પીડા પીતાંબર પેરિયા, જોન પીડા પીડા પીતાંબર પેરિયા, એન જરગસી હોય મારે જામા, બન ડૂબ ડૂબ ડૂબવા લાઈ ગઈ જમલ રાજ રે એની કનૈયો કરેવા. મનહરે માખણ ચોરે, મનહરે માખણ ચોરે અને મધુરી વગાડે જવે, પણ ધન રે જશોદા માતના. અરે રે કૃષ્ણ ચડાવે ધે
તારો આવે હો મમરા
ઓલા રાજાને વારે જાય એમાં તો પાપી પુજારી આજ મારા ભગતને સમુદ્રની અંદર ફેંકી દીધા છે. એટલું જ નહીં, ઘોર દરિયાની અંદર ડૂબુ મારો ભગત આજ ડૂબવા લાગ્યા છે. તો લાઈની વાર કરું અને મારા સોનાના મંદિર લગી લઈ આવું. એ જે આજે જોડો રેલા ઢીલા હયે હિંમત હારી નો જા તમારી વારે આવે દ્વારિકાનો ના તો જોજો રે લીલા હે મારી નો દાદા એ આ જય ભીરા રે એ સમુદ્ર સોનાની મારી આજ સોનાની નગરી સુધી તો પહોંચી ગયો મારા નાથની લીલાથી. આજ તરવા લાગ્યો અને સામે સોનાની નગરી દેખાય છે અને સોનાના હિંડોળે અખિલ બ્રહ્માંડનો નાથ સૃષ્ટિનું સંચાલન કરનાર હિંચકી રહ્યો છે.